હું ને પેલા તો તને દિલથી સોરી કહું, કેમ કે હું ડંકી મારીને એની માને લડ્ડુ ખાલું. પાકિસ્તાનમાં આપણે બંકો પહેરી ગયો હોય તમારો વાઘ. આ મુસલજોને ખબર તો પડી જ ગઈ હે કે બંકો મેહોણા બાજુનો જ છે કે તાર એને માને લડ્ડુ ખાલું. મને નતું રેવડાતું યાર. તારે આ યુદ્ધ જ ના થવા દેતી યાર. પણ મને યાર પેલા કોઈ અંદર જ નહીં આવવા દીધું. મને તો બહુ રી ચડે અને માને લડ્ડુ ખાલું. તાર પેલી રંડી આવી ને માને લડ્ડુ ખાલું થોડી દૂધ જેવી એને લડ્ડુ ખાલવાનો આળાવાળી નો લંડે મારો. અને પેલો આંડ બાબા હે ને ફુલેશી નો લંડ એનો મારે આંડ ચટાડવા હે ને એની ગોળમાં લડ્ડુ ખાલીને બધી હવા કાઢા માને લડ્ડુ ખાલું. ને મોદી દાદા મને માફ કરી દેજો હો યાર. મારા ઉપર રી ના કરતા હું બહુ ગુસ્સા વાળું, પણ મને ને દેશ પ્રત્યે બહુ પ્રેમ હે. ખુમારી મારી યાર અંદરથી નીકળી રહી હતી યાર. મને નતું રહેવાતું. 78 કિલોમીટર મેં ખોદી નાખી, એક જગ્યાએ ટનલ બનાવી હે, તમે ખોડી નાખજો. પણ આ બંકો હવે પાછો નહીં પડી યાર હો. મને માફ કરજો. અને ભાઈ જો તમને બધાને કહી દઉં, તમારે દેશભક્તિ કર્યું ને તો એક જ કરજો ખાલી કે મને ખાલી એના 2 ઓફિસર ચોઈસ ના ક્વાર્ટર મંગાવી આપજો ને યાર મારા વાલા. હા બોલ, હું બધાને કતલ કરી નાખે ને માને લીંડ કાલું ઠંડા પાણી.